નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સૌપ્રથમ પેટ્રોલના ભાવમાં 18 રૂપિયા જેટલું સસ્તું થઈ શકે છે. જૂન 2022માં આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત ₹57 પ્રતિ લિટરની આસપાસ હતી, જે જાન્યુઆરીમાં 2023માં ઘટીને 39 પ્રતિ લિટર થઈ ગઈ છે. પરંતુ દેશમાં પેટ્રોલ અને ડીઝલની કિંમત યથાવત છે. જ્યારે ક્રૂડ સસ્તું છે ત્યારે સરકાર પેટ્રોલ પર 29 અને ઓઇલ કંપનીઓ ₹6.41થી વધુ કમાણી કરી રહી છે. અર્થશાસ્ત્રી અરુણ કુમારના મત કંપનીઓ એટલે નફાકારક છે તેઓ પેટ્રોલમાં 18 રૂપિયા જેટલું સસ્તું કરી શકે છે. પરંતુ ભારતમાં હજી સુધી પેટ્રોલનો ઘટાડા વિશે કોઈ સમાચાર આવી રહ્યા નથી, પરંતુ સસ્તું કરે તેવું લાગી રહ્યું છે. આગળના અને મુખ્ય સમાચાર જોઈએ તો દેશભરમાં વીજ ગ્રાહકોને લાગશે ઝટકો. દેશભરના વીજ ગ્રાહકો માટે મોટો ઝટકો લાગી શકે છે. કોલસાના પરિવહન ખર્ચમાં વધારાને કારણે વીજ કંપની ભાવમાં વધારો કરી શકે છે. માર્ગ દ્વારા કોલસાનો પરિવહન ખર્ચ ઘટાડવા માટે કેન્દ્ર સરકારનો નિર્ણય લીધો હતો કે એનટીપીસી સહિત દેશો ઘણા રાજ્યોએ રેલવે અને સમુદ્ર માર્ગ દ્વારા કોલસાનું પરિવહન કરવું પડશે. આવી સ્થિતિમાં વીજળી ઉત્પન્ન કરવાની કિંમત 10% વધી જશે. કંપનીઓ તેનો બોજ ગ્રાહકો પર નાખી શકે છે. હવે વીજ લાઇટ બિલમાં પણ વધારો થઈ શકે છે. યુનિટના ભાવ પણ વધી શકે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ઝટકો તો ગ્રાહકને જ લાગવાનો છે ને. ગુજરાતમાં લેવામાં આવ્યો મોટો નિર્ણય. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકોની બદલીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના શિક્ષકોની બદલીઓને હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવશે. પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ જૂન 2023 બાદ શિક્ષકોની બદલીની કામગીરી કરાશે. શિક્ષણ વિભાગ દ્વારા ઔપચારિક રીતે આ અંગે સૂચના આપવામાં આવી છે. વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર ના પડે તે માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. જો અત્યારે બદલી કરવામાં આવે તો વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ અડધે એટલે અધવસાળે મૂકીને જવું પડે અને નવા શિક્ષક સેટ થાય ના થાય તે માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરનાર લોકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. ડેબિટ કાર્ડથી ઓછી કિંમતના ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા સરકાર દ્વારા બેંકોને આપવામાં આવેલી પ્રોત્સાહન રકમ જીએસટી લાગશે નહીં. આ માહિતી નાણાં મંત્રાલયે આપી છે. આપણે જણાવી દઈએ કે પ્રોત્સાહન યોજના અંતર્ગત સરકાર બેંકોને રૂપિયા ડેબિટ કાર્ડ લેવડ-દેવડ અને ₹2000 સુધીના ઓછા મૂલ્યવાન ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ઇન્વેસ્ટિંગ ચૂકવે છે. પરંતુ હવે તમે આથી ઓછું ટ્રાન્ઝેક્શન કરો તો તેના પર કોઈ પણ જીએસટી લાગશે નહીં તેવો સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવી દેજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બીજા દર્શક ભાઈઓને મોકલવા વિનંતી, લાઇક અને કોમેન્ટ જરૂર